લોકશાહીના આ મહાપર્વ માં એક નાગરિક તરીકેનું મારું દાયિત્વ. આજે મેં મતદાન કરી અને અહીંયા એને અદા કર્યું છે ત્યારે હું આપ સૌને પણ, સર્વે નાગરિકોને પણ હૃદયપૂર્વકની અપીલ કરું છું કે આપ સૌ મોટી સંખ્યામાં અને દરેક વ્યક્તિ પોતાનું નાગરિક તરીકેનું દાયિત્વ મતદાન કરીને ચોક્કસ નિભાવે. મેં અહીંયા મારું મતદાન કરી અને મારા સપનાનું ભારત, મારે જે અપેક્ષાઓ છે મારી સરકાર પાસેથી, એ અપેક્ષાઓ ક્યાંક પૂર્ણ થાય એટલે પહેલી ફરજ એક નાગરિક તરીકેની મતદાન કરવાની આવે છે. ત્યારે હું આપ સૌને, આપ સૌના જે સપના છે, આપ સૌના જે અધિકારો છે એ આપ સુધી પહોંચે એ પ્રકારની સરકારનું નિર્માણ આપણા રાષ્ટ્રમાં થાય એના માટે આપ સૌ નાગરિક તરીકેનું આપનું દાયિત્વ મતદાન કરી મોટી સંખ્યામાં, એક પર્વ હોય કારણ કે આ લોકશાહીનું મહાપર્વ છે અને એક પર્વ હોય એ પ્રકારે બહાર આવી અને મોટી સંખ્યામાં આપ સૌ મતદાન આજના દિવસે કરો. નાગરિક તરીકેનું આપ સૌનું દાયિત્વ નિભાવો જેના માધ્યમથી આપણે સૌને સમરસ રીતે આપણા અધિકારો આપણા સુધી પહોંચે એ પ્રકારના ભારતનું આપણે સૌ નિર્માણ કરી શકીએ, એક શ્રેષ્ઠ રાષ્ટ્રનું નિર્માણ આપણે સૌ કરી શકીએ. આપણા સપનાનું ભારત આપણા માધ્યમથી સાકાર થાય અને એનું પહેલું પગથિયું કોઈ હોય, એનો પાયો જો કોઈ હોય તો એ આપણે નાગરિક તરીકેનું આપણું પ્રથમ દાયિત્વ એ મતદાન છે. ત્યારે ફરીથી હૃદયપૂર્વક આપ સૌને અપીલ કરું છું કે મોટી સંખ્યામાં આપણા સમગ્ર સંસદીય ક્ષેત્રમાં કોઈ પણ વાદ વિવાદ વગર, કોઈ પણ જાતની બીજી વાતોમાં આવ્યા વગર આપ સૌ બહાર આવી મોટી સંખ્યામાં કોઈ પણ ભ્રમાક પ્રચારોમાં ના આવી અને માત્ર મોટી સંખ્યામાં બહાર આવી અને મતદાન કરો એવી હૃદયપૂર્વકની અપીલ સાથે ફરીથી એક વખત મેં મારું નાગરિક તરીકેનું દાયિત્વ અહીંયા મારો મત આપી અને નિભાવ્યું છે. આપ સૌને પણ એ નિભાવવા હૃદયપૂર્વક વિનંતી. વંદે માતરમ. જય જગદીશ ગુજરાત.